હાલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સ્ટડી ટ્રિક્સની અંદર. તો આપણે ધોરણ 12ની જે તમારી અંગ્રેજી છે એની અંદર આપણે જે તમારો પહેલો યુનિટ છે કેન યુ ઇન્સ્ટોલ લવ, તો એના માટેના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આન્સર છે એ આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે તમારી જે બોર્ડની એક્ઝામ આવી રહી છે 2024ની, એમાં ખૂબ જ કામ લાગશે એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. જેમાં આપણે પ્રશ્નો તમારે કેવી રીતે લખવા, ખાસ તો એના માટેની આપણે પ્રેક્ટિસ આની અંદર કરીશું. તો હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો, સાથે સાથે લાઈક પણ કરી દેજો વિડીયોને. તો શરૂઆત કરીએ આપણે. આજે આપણે રીડ 1 છે એનો આપણે પાર્ટ 1 જોશું. આપણે આને પાર્ટમાં ડિવાઈડ કરી દઈશું જેથી કરીને આપણે કંટાળો ન આવે. તો શરૂઆત કરીએ આપણે આજના પહેલા પ્રશ્નની. તો જુઓ, અહીંયા પેરેગ્રાફ તમને આપેલો હશે અને નીચે એના ક્વેશ્ચન આપેલા હશે. તો તમારે એ જે ક્વેશ્ચન છે એના તમારે આન્સર મૂકવાના રહેશે, એટલે લખવાના છે. તો જુઓ હવે આન્સર કેવી રીતે લખશો. સૌથી પહેલો જુઓ અહીંયા ક્વેશ્ચન પહેલો છે, વોટ ડઝ કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ આસ્ક ટુ કસ્ટમર. કસ્ટમર છે એ શું પૂછે, કસ્ટમર સર્વિસ વાળા છે એ કસ્ટમર એટલે કે ગ્રાહકને શું પૂછે છે, પ્રશ્ન છે. તો હવે જુઓ આનો જવાબ તમારે કેવી રીતે લખવાનો છે. તો જુઓ અહીંયા આપણે એ ઉપરની લીટીમાં એનો જવાબ આપેલો છે, પહેલી જ લીટીમાં છે. હવે એને લખશો કેવી રીતે, તો ખાસ ધ્યાનમાં લેજો. ખાસ કેવી રીતે તમારે લખવાનો છે, બેઠું બેઠું લીટી લખી નાખવાની નથી. જેવી રીતે તમે 10મામાં કરતા એવી રીતે અહીંયા કરવાનું નથી, ખાસ યાદ રાખજો. તો લખશો કેવી રીતે, તો જુઓ સૌથી પહેલા જે તમે અહીંયા બે શબ્દ આપેલા છે એને તમારે કાઢી નાખવાના છે. એટલે જો અહીંયા વોટ ડઝ છે એને કાઢી નાખવાના છે અને એના પછીના જેટલા શબ્દ છે ને અહીંયા તમારે લખવાના છે. તો જુઓ શું આવશે, કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ, પછી પછી જુઓ આસ્ક, જે ઉપર આસ્ક હતો ત્યાં આપણે એસ લગાડી દીધો. હવે એવું ક્યારે કરવાનું, તો જ્યારે ખાસ યાદ રાખજો આગળ વોટ પછી WH શબ્દ પછી જો ડઝ શબ્દ તમને દેખાય તો ત્યારે ખાસ યાદ રાખવાનું છે જે નામ પછીનો એટલે કે કર્તા પછીનો જે ક્રિયાપદ હશે ને એને તમારે SKES લગાડી દેવાનું. પછી જુઓ બીજું શું કર્યું છે, સીધે સીધું બેઠે બેઠું લખી દીધું છે ટુ કસ્ટમર. અને ત્યાર પછી શું કરવાનું છે, તમારે અહીંયાથી લીટી છે બેઠી બેઠી લેવાની નથી. હવે આગળનું જે છે એ કેમ નથી લેવાનું, તો જુઓ ટુ કસ્ટમર, તો એનું નામ તો અહીંયા ઓલરેડી આવી ગયું છે, તો અહીંયા આપણે કેન્યુ છે એને લેવાનો નથી અને ડાયરેક્ટ જે આન્સર છે પાછળના બે શબ્દો છે એને લખી દેવાના છે, એટલે થઈ જશે ટુ ઇન્સ્ટોલ લવ. તો હવે જુઓ એનો આખે આખો આન્સરનો મિનિંગ શું થઈ જશે, કસ્ટમર સર્વિસ વાળા છે તે પૂછે છે ગ્રાહકને ટુ ઇન્સ્ટોલ લવ, એટલે કે પ્રેમ છે એને પ્રસ્થાપિત કરવા માટે પૂછે છે. પછી જુઓ બીજો પ્રશ્ન, વોટ ડઝ કસ્ટમર વોન્ટ. કસ્ટમર છે એમને શું જોઈતું હતું, તો ખાસ યાદ રાખજો અહીંયા કેવી રીતે લખશો, હમણાં જ જેમ કીધું એ રીતે સૌથી પહેલા આપણે શું લખશું, તો કસ્ટમર અને વોન્ટ્સ. હવે જુઓ વોન્ટ્સ કેમ કરી નાખ્યું, તો જુઓ ખાસ અહીંયા આપણે ડઝ આપેલો છે, તો ડઝ આપેલો હોય ત્યારે જે નામ વયું જાય, નામ પતી જાય એના પછી જે ક્રિયાપદ હોય એની પાછળ તમારે SKES લગાડી દેવાનું. તો જુઓ અહીંયા આપણે વોન્ટનું વોન્ટ્સ કરી દીધું. ત્યાર પછી શું કરવાનું છે, કસ્ટમરને શું જરૂર છે, તો અહીંયા આપણે પહેલી જ લીટીમાં આપેલું હતું ટુ ઇન્સ્ટોલ લવ, તો અહીંયા થઈ જશે એનો આન્સર ટુ ઇન્સ્ટોલ લવ. કસ્ટમર છે ગ્રાહક છે એને પ્રેમ પ્રસ્થાપિત કરવાની જરૂર હતી. પછી જુઓ ત્યાર પછીનો પેરેગ્રાફ. ત્રીજો પ્રશ્ન જુઓ, કેન ધ કસ્ટમર ફાઇન્ડ હર હાર્ટ. શું કસ્ટમર છે તેમના હૃદયને શોધી શકે છે. તો હવે જુઓ ખાસ યાદ રાખજો, જ્યારે કેનથી પ્રશ્ન પૂછાય ત્યારે ખાસ યાદ રાખજો તમારે હા કે નામાં જવાબ આપવાનો છે. તો અહીંયા આપણે કરી દેશું યસ, કે હા તે શોધી શકે છે. તો જુઓ અહીંયા ઉપર જ પ્રશ્ન છે એનો જવાબ આપેલો છે, કસ્ટમર કે છે યસ આઈ હેવ, અને અહીંયા શું લખશી, યસ આઈ હેવ ને બદલે લખશી આપણે સી કેન, એટલે કે તેણી કરી શકે છે. પછી જુઓ ચોથો પ્રશ્ન, વોટ ઇઝ ધ ફર્સ્ટ કન્ડિશન અથવા તો ઓર ફર્સ્ટ સ્ટેપ, એટલે કે પહેલી પરિસ્થિતિ કઈ હતી. તો અહીંયા ખાસ જુઓ ઉપર જ એનો જવાબ આપેલો છે,
ધ ફર્સ્ટ સ્ટેપ ઇઝ ટુ ઓપન યોર હાર્ટ. પેલું શું છે? તો કે સૌથી પહેલી પરિસ્થિતિ એ છે કે તમારું હાર્ટ છે તેને ખોલો. પણ શું હવે અહીંયા જે યોર આપેલું છે એની જગ્યાએ તમારે અહીંયા હર લખવાનું છે, કેમ કે તેણીએ કીધું છે એટલા માટે. તેણી કોણ? તો જે ગ્રાહક છે એ સ્ત્રી છે એટલા માટે. પછી જુઓ પાંચમો ક્વેશ્ચન, વોટ ઇઝ કસ્ટમર્સ પ્રોબ્લેમ? ગ્રાહક છે એની સમસ્યા શું હતી? તો અહીંયા લખવાનું કેવી રીતે? ધ કસ્ટમર, પછી જુઓ આસ્ક. આસ્ક એટલે પૂછે છે. કસ્ટમર ગ્રાહક છે ને પૂછે છે ઇફ, કે જો ઇટ ઇઝ ઓકે ટુ ઇન્સ્ટોલ લવ while several programs are running. એટલે કે જુઓ અહીંયા ઉપર છે એ લીટીમાં જે કસ્ટમર એટલે કે જુઓ અહીંયા ગ્રાહક છે એ પૂછે છે કે there are several programs, કે ઘણા બધા પ્રોગ્રામ અત્યારે ચાલી રહ્યા છે, તો આ is it okay while they are running, કે તેઓ ચાલુ છે તો આપણે કરી શકીએ ખરા? તો જુઓ અહીંયા જવાબ કંઈક આવી રીતે લખવાનો રહેશે. જ્યારે પણ જુઓ અહીંયા આસ્ક પછી આપણે ઇફ કેમ લગાડ્યો છે? કારણ કે અહીંયા ઇફ થી પ્રશ્ન પૂછેલો છે એટલા માટે. તો ખાસ યાદ રાખજો. પછી આપણે આગળ વધીએ. નેક્સ્ટ પ્રશ્ન છે પ્રશ્ન નંબર 6. હવે જો અહીંયા શું કરવાનું છે? પ્રશ્ન શું છે? વોટ પ્રોગ્રામ્સ આર રનિંગ રાઈટ નાઉ? તો જુઓ કયા પ્રોગ્રામ છે જે અત્યારે હાલમાં ચાલી રહ્યા છે. તો હવે આનો જવાબ કેવી રીતે લખશો? આનો જવાબ લખવાનો છે પ્રોગ્રામ્સ લાઈક. લાઈક એટલે કે જેમ કે. પછી તમારે શું કરવાનું છે? જે ઉપર આપેલા છે એ બધા પ્રોગ્રામના નામ અહીંયા લખી દેવાના રહેશે લાસ્ટ સુધી. તો જુઓ અહીંયા બેઠે બેઠો આન્સર લખવાનો છે, પણ આગળના જે શબ્દ છે ને એ તમારે વ્યવસ્થિત લખવાના છે. એ શું છે? ધ પ્રોગ્રામ્સ લાઈક. પછી શું કરવાનું છે? પાસ્ટ હર્ટ, લો સ્ટીમ, ગ્રજ, રેસેટમેન્ટ આર રનિંગ રાઈટ નાઉ. તે અત્યારે દોડી રહ્યા છે. હવે જો આ જે આર છે આપણે એને પાછળ લઈ ગયા. ક્યારે? તો કે જે આપણું કર્તા છે એના પછી આવશે. તો જો આપણે જે કંઈ નામ આપી દીધા સૌથી પહેલા ને ત્યાર પછી આપણે એને પાછળ લખી દીધો. તો આવી રીતે તમારે પ્રશ્નનો જવાબ લખવાનો છે. પછી જુઓ પ્રશ્ન નંબર 7. વોટ ઇઝ ઇરેઝિંગ પાસ્ટ હર્ટ? શું છે જે ભૂસી શકે છે પાસ્ટ હર્ટને? એટલે કે ભૂતકાળનું જે દુઃખ છે એને કઈ વસ્તુ છે એ દૂર કરી શકે છે? તો જુઓ અહીંયા ઉપર જ આપણે એનો જવાબ આપેલો છે. શું કરવાનું છે? જ્યાં વોટ છે એની જગ્યાએ તમારે ત્યાં આવી રીતે શરૂઆત કરવાની છે. લવ કેન ઓટોમેટિકલી. તો જુઓ અહીંયા લવ વિલ છે, પણ વિલને બદલે તમારે શું કરી દેવાનું છે? ત્યાં કેન લગાડી દેવાનો છે. અને ત્યાર પછીની જે આખી લીટી છે ને એ તમારે બેઠે બેઠી લખી દેવાની રહેશે. લવ કેન ઓટોમેટિકલી ઇરેઝ પાસ્ટ હર્ટ ફ્રોમ ધ કરંટ ઓપરેટિંગ સિસ્ટમ. એટલે કે લવ છે એ ઓટોમેટિકલી રીતે જે પાસ્ટ હર્ટ એટલે કે જે જૂનું દુઃખ છે એને હાલની જે ઓપરેટિંગ સિસ્ટમ છે એમાંથી દૂર કરી શકે છે. અથવા તો તમે આવી રીતે પણ જવાબ લખી શકો. ખાલી શું કરવાનું છે? તમારે અહીંયા એટલું લખી દેવાનું છે, જે વોટ છે એને કાઢી તમારે લવ શબ્દ લખી દેવાનો છે, અને ત્યાર પછીના જે જ કંઈ શબ્દ છે એમને બેઠા બેઠા તમે લખી શકો છો. એટલે થઈ જશે લવ ઇઝ ઇરેઝિંગ પાસ્ટ હર્ટ. એટલે કે પ્રેમ છે એ ભૂતકાળના દુઃખને દૂર કરી શકે છે. પછી જુઓ પ્રશ્ન નંબર 8. વિલ પાસ્ટ હર્ટ બી કમ્પ્લીટલી રિમૂવડ? હવે પાસ્ટ હર્ટ છે ભૂતકાળનું દુઃખ છે એ સંપૂર્ણપણે દૂર થઈ શકે છે? તો ખાસ યાદ રાખજો. વિલ છે, વુડ છે, શુડ છે એનાથી કોઈ પ્રશ્ન પૂછાતા હોય કે કેન છે, કુડ છે એનાથી, તો ખાસ યાદ રાખજો. સૌથી પહેલા તો તમારે હા કે નામાં જવાબ આપવાનો રહેશે. તો જુઓ અહીંયા સંપૂર્ણપણે થતું નથી એટલા માટે અહીંયા આપણે શું આપ્યું છે? નો. તો શું કહે છે એમાં એની આગળ? ઇટ વિલ નો બી ઇટ વિલ નોટ બી કમ્પ્લીટલી રિમૂવડ. તમારે શું લખવાનું છે? એ કમ્પ્લીટલી એટલે સંપૂર્ણપણે રિમૂવ થઈ શકતું નથી. બટ જો અહીંયા ઉપર પણ આપેલું છે બટ વિલ રિમેઇન ઇન પરમેનન્ટ મેમરી. પણ એ જે તમારી પરમેનન્ટ મેમરી છે તેની અંદર ફરીથી આવી શકે છે. તો આ રીતે તમારે જવાબ આનો લખવાનો રહેશે. પછી જુઓ પ્રશ્ન નંબર 9. Which two programs are needed to be completely turned off?
હવે આનો જવાબ કેવી રીતે લખવાનો છે? સૌથી પહેલા તમારે આગળ ધ લગાડી દેવાનો છે which ને કાઢીને, એટલે આવશે ધ ટુ પ્રોગ્રામ્સ which છે એના પછી પાછળ લઈ જવાનો છે અને ત્યાં needed ને બદલે તમારે should લગાડી દેવાનો છે. The which should be completely એટલે સંપૂર્ણપણે turned off, પછી આર લગાડી, કેમ કે અહીંયા બે નામ આવશે એટલે આર લગાડી અને તમે આ બંને નામ તમે લખી શકો છો. એટલે બંને નામ તમારે લખી દેવાના છે કે ગ્રજ અને રેસેન્ટમેન્ટ. અને જો તમારે આવી રીતે પણ ન લખવો હોય તો ખાસ યાદ રાખજો બીજી કઈ રીત છે આ જવાબ આનો લખવાની. તો તમારે શું કરવાનું છે, જે આટલા જે શબ્દ છે એને તમારે કાઢી નાખવાના છે અને એની જગ્યાએ આ બે નામ નાખી દેવાના છે આગળ. ગ્રજ અને રેસેન્ટમેન્ટ આર needed to be completely turned off. અને પાછળથી તમારે ખાસ યાદ રાખજો, ઘણાને એટલી જ ખબર નથી પડતી કે આ જવાબ છે તો આપણે પ્રશ્નાચિહ્ન તો કાઢી નાખીએ, પ્રશ્નાચિહ્ન પણ લખી નાખે છે. તો ખાસ તમારે ધ્યાનમાં લેવાનું છે, પાછળથી પ્રશ્નાચિહ્ન કાઢી નાખવાનો છે. પછી 10મો જુઓ, લાસ્ટ આપણો ક્વેશ્ચન છે. which programs will be erased and overwritten? તો હવે જુઓ કયા પ્રોગ્રામ છે જે સંપૂર્ણપણે ભૂસાઈ પણ જાય અને ઓવરરાઇટ એટલે ફરીથી યાદ આવી જાય. તો જુઓ હવે અહીંયા એક જ પ્રશ્નમાંથી તમને અહીંયા બે પ્રશ્ન પૂછાઈ શકે છે. કયા કયા? જુઓ અહીંયા એનો જવાબ થશે પાસ્ટ હર્ટ વિલ બી ઇરેઝ્ડ, કે જ્યાં which છે, which પ્રોગ્રામ છે એની બદલે તમારે શું કરવાનું છે, એ પ્રોગ્રામનું નામ ખાલી લખી દેવાનું છે એટલે થઈ જશે પાસ્ટ હર્ટ વિલ બી ઇરેઝ્ડ અને લો સ્ટીમ વિલ બી ઓવરરિટન. પાસ્ટ હર્ટ છે એ હંમેશાને માટે ભૂસાઈ શકે છે અને જે લવ સ્ટીમ છે વિલ બી ઓવરરિટન એટલે કે તે ફરીથી યાદ આવી શકે છે. તો આવી રીતે તમે અહીંયા પ્રશ્ન છે એના જવાબ લખી શકો છો. તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હજી સુધી જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે બાજુમાં બેલ જેવી નિશાની છે એને પણ ક્લિક કરી દેજો, જેથી કરીને અમારું કોઈ પણ નવું વિડીયો અપલોડ થાય એનું નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.